रमेश भाई यान ये एक्सपो आपने करवा दे दिया है ना चेयरमैन गिदर गोपाल जी अपना इंडस्ट्री ना सबसे पहले डिस्को की तमाम नाम आपको पड़े एवा અને પ્રોસેસિંગ ના આધારે એવા જીતુભાઈ વખાલિયા સાહેબ કોઇન્સિડન્ટલી હમણાં આવ્યા એટલે મેં તો સાહેબ તમે આવો સાથે બેસો કે કામ માટે આવ્યા હતા એટલે સેલ હેડ અતુલભાઈ સાયકલ સાહેબ ઓફકોર્સ કમિટીના મેમ્બર પ્રેસ મીડિયાના મિત્રો સૌ પ્રથમ તો આટલા સરસ વરસાદી વાતાવરણમાં આપ અમારા આમંત્રણને માન આપીને અહીંયા આવ્યા છો એ બદલ આપનો સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અન્ડરસ્ટેન્ડ કે આટલા સરસ વાતાવરણમાં આપણે અહીંયા આવતા તકલીફ પડી હશે તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું સૌ પ્રથમ તો જે ચેમ્બર દ્વારા ગયા વર્ષથી આપણે જે શરૂઆત કરી હતી યાન એક્સપોની કે જે ચેમ્બર કમિટેડ છે અલગ અલગ સબ્જેક્ટ પર અને ઇસ્કોની રજૂઆત અને એક્ઝિબિશન્સ અને સેમિનાર્સને જે અલગ અલગ પ્રવૃત્તિઓ કરીએ છીએ તો એના ભાગરૂપ ગયા વર્ષ જે આપણે યાન એક્સપો કરવાનું આપણે સ્ટાર્ટ કર્યું હતું અને એની જે ઇમ્પેક્ટ સફળતા જે આપણે ગણીએ કે એ કન્સેપ્ટ એટલો બધો ઇન્ડસ્ટ્રીમાં મદદરૂપ થયો હતો કે મંદી અને એક એ ટાઈમની અંદર પણ એ કન્સેપ્ટને લીધે એક મોમેન્ટમ આવી ગયું હતું અને એ જે નવો ટ્રેન્ડ નવા એરિયાને લીધે જે સપોર્ટ મળ્યો હતો એટલે એને લઈને આપણે ત્યારે જ ઇમિડિયેટ ડિમાન્ડ આવી હતી ત્યારનો ફૂટફોલ અને રિસ્પોન્સ જોઈને એક્ઝિબિટરો દ્વારા કે તમે આવતા વર્ષે પણ નક્કી ડિક્લેર કરી દો તો એના ભાગરૂપ આજે આ વખતે આપણે બીજો યાન એક્સપો કરવા જઈ રહ્યા છે તો એ બધા મિત્રો કે જે એક્ઝિબિટરોએ ગયા વર્ષે જે ભાગ લીધો હતો કે આપણે મને જણાવતો ખૂબ જ આનંદ થાય છે કે જે ગયા વર્ષે આપણે જે પ્રથમ પ્રયાસ હતો એના કરતાં ઓલમોસ્ટ કદાચ એના કરતાં બે થી ડબલ થી વધારે બુકિંગ આપણે આ વખતે મેળવી શક્યા છે અને એ જ આપણને બતાવે છે કે જે એક્સપોનું આપણે જે ચેમ્બરનું મેઇન રોલ છે તો એનો એ કેટલો ફળીભૂત થયો હતો એટલે આ વખતે આપણે ઓલમોસ્ટ ડબલ એટલે 2950 જેટલું આપણું સ્ક્વેર મીટરનું આપણું પ્લાનિંગ છે કે જે ગયા વખતે 1450 જેટલું હતું તો આ વર્ષે 2950 સ્ક્વેર મીટરનું આપણું આ બુકિંગ આપણી પાસે આવી ગયું છે અને એના ઓલમોસ્ટ 100 જેટલા સ્ટોલ દેશભાઈ 100 જેટલા સ્ટોલ આપણને મળ્યા છે અને એમાં ભારતભરના અગ્રણી આપણે કહીએ કે બધા જ યાન મેન્યુફેક્ચરર એની અંદર ભાગ લઈ રહ્યા છે આપ સૌને એક જસ્ટ પ્રેસ નોટ આપણને મળી છે એમાં લિસ્ટ મેઇન રિલાયન્સ જે આપણી સાથે હંમેશા સપોર્ટમાં રહે છે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ ત્યારબાદ RSWM નિંબાર આપણા જ સુરતના જ અગ્રણીઓ આપણા મુંદ્રાજી મધુસૂદન ગ્રુપ બિલોસા ઇન્ડસ્ટ્રીઝ વેલ નોન પરફેક્ટ ફિલામેન્ટ સાલોન ધીરુભાઈ શાહ આજે આપણી એમને અર્જન્ટ મીટિંગ છે આવી નથી શક્યા સેન્ચુરી એન્કા એઆર કોર્પોરેશન ભૂમિ દોડિયા કેકેપી કોમર ઇન્ડસ્ટ્રીઝ આખા બધા પલ્લવ ગ્રુપ જે સાઉથનું ખૂબ જ મોટું ગ્રુપ છે રેગન ફેશન એ પણ એક સુરતનું અપકમિંગ અને ખૂબ જ મોટું ગ્રુપ છે દુર્ગા દામોદર મુનિવર તનુશ્રી પિરામિડ ગ્રુપ એટલે આ બધા મોટા મોટા ગ્રુપો આની અંદર આપણી એટલે આ પરફેક્ટ આ બધી જ ઇન્ડસ્ટ્રીઓ જે માર્કેટ લીડર કહેવાય છે કે જે લોકો યાન મેન્યુફેક્ચરિંગમાં અગ્રણી છે એ લોકો બધા આપણી સાથે જોડાયા છે તો આ સેમોસરન છે એટલે નામો તો એક પછી એક બધા યાદ આવે છે કે જે ખૂબ જ તનુશ્રી શુભલક્ષ્મી જેપી મોડાટેક્સ શ્રી મુનિ એટલે આ બધા અગ્રણીઓ છે જ અને એની સાથે સાથે આપણે ઘણું જ આની અંદર એ લોકોનો રિસ્પોન્સ છે અને વી હેવ ટ્રાઇડ અવર બેસ્ટ વધારે માહિતી માટે હું આપણા સેલ હેડ દેવેશભાઈને વિનંતી કરું છું કે વધારે માહિતી આપે અને ફરી એકવાર આપ અહીંયા પધાર્યા છો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર માનું છું થેન્ક યુ મારા વડીલ મિત્રો તેમજ કેસ એડના મિત્રો ખાસ હમણાં જ પ્રમુખશ્રીએ જે માહિતી આપી તેમાં એટલું ખાસ ઉમેરીશ આપણે ગયા વખતે પણ જ્યારે આ યાન એક્સપો કર્યું બજારમાં એક ઠંડકનો માહોલ માર્કેટમાં જીએસટીની માર છે આવા મંદીનો વાતાવરણનો એ હતો ખાસ કરીને યાન એક્સપોને કારણે નવી નવી બધી જ પાર્ટીઓએ પોતે નવા જે ડેવલપ કરેલા યાનો બજારમાં મૂક્યા અને ખાસ એટલું નહીં
એ યામામાંથી ફેબ્રિક્સ પણ કેટલી ટાઈપના વેરાયટીના બની શકશે તે વસ્તુ બજારમાં મૂકી હતી. મને એ વાતનો ખ્યાલ છે કે એ દિવસ પછી બજારમાં 30-40 ક્વોલિટીઓ એવી નવી આવી કે જે આવા ફેન્સી યામામાંથી બનતી ક્વોલિટીઓ જે આજે પણ બજારમાં એટલી જોરથી ચાલુ છે. આ વખતે હજુ પણ નવા ગ્રુપો જોડાયા છે અને નવા નવા જ્યાં આપણે ખાસ કરીને સુરત જો આપણે સિન્થેટિક્સનું જો હબ છે તો ધીમે ધીમે જે આપણો પગ પેસારો આપણે સ્પન અને એની અંદર પણ કરી રહ્યા છે. આજે આપણે કેમ્બરની અંદર પણ આપણે આગળ વધી રહ્યા છે. વિશ્વસનું પણ એક મોટું પ્લીઝ જરા પાછળના મિત્રો પ્લીઝ થોડું કદાચ નવી બીજી પાંચ ક્વોલિટીઓ ઉમેરાય જેથી કરીને આપણે એવી ગણતરીમાં આવીએ કે દરેક વખતે બજારને કંઈક નવું મળે અને એની અંદરથી આજે વાતાવરણ સારું ઊભું થાય ને સુરતનું બજાર આવી રીતે ધમધમતી થાય. આપણા ગયા વખતના પ્રયાસો જે હતા તેમાંથી વધારે થોડુંક આજે એની અંદર આગળ વધ્યા છે. આપણે ખાસ કરીને ઇન્ડિયા પરથી માત્ર એક્ઝિબિટર હું કેતન દેસાઈ સદર સંયુક્ત ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના પ્રેસિડેન્ટ છું અને ચેમ્બર દ્વારા 3-5 ઓગસ્ટે યાન એક્સપોનું એક આયોજન અમે કરવા જઈ રહ્યા છે. એ ગયા વર્ષે અમે શરૂઆત કરી હતી, આ વર્ષે સેકન્ડ અમારો પ્રયત્ન છે. ગયા વર્ષના જે એક્ઝિબિશનમાં અમે લગભગ 1400 સ્ક્વેર મીટરનું બુકિંગ મેળવ્યું હતું પણ આ વખતે મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે અમે લગભગ 2950 ઓલમોસ્ટ ડબલ કરતાં પણ વધારે અમે સ્ટોલ પાર્ટિસિપન્ટ્સ મેળવી શક્યા છે. એટલે એ બહુ જ મોટા પાયે આયોજન છે એવું ચોક્કસ કહીશ. એની અંદર રિલાયન્સથી લઈ અને ખૂબ જ મોટા મોટા બધા જ એક્ઝિબિટર્સ મેન્યુફેક્ચરર્સ બધા ભાગ લઈ રહ્યા છે કે જે લોકો આ એક્ઝિબિશન્સમાં પોતાના ફ્યુચરના પ્રોડક્ટ યાન અને યાનમાંથી કઈ ટાઈપના ફેબ્રિકો બનશે એ ભવિષ્યનું જે ટ્રેન્ડ છે તે આપણને અહીંયા રૂબરૂ બતાવશે. કે જે ગયા વર્ષનો અમારો અનુભવ છે કે જે ફર્સ્ટ ટાઈમ અમે કર્યું હતું તો ત્યારે પણ નવી નવી ઘણી બધી ક્વોલિટીઓ આ યાન એક્સપો થયા પછી સુરતમાં ચાલુ થઈ હતી અને એને લઈને એક વીવરોને એક ઓક્સિજન મળ્યું હતું. કારણ કે એક જે ટફ ટાઈમ જઈ રહ્યો છે ટેક્સટાઇલમાંથી તો એની અંદર એક આપણને આની અંદર આવા એક્સપોથી આવું નવો ટ્રેન્ડ મળવાથી આપણને એક ઓક્સિજન મળ્યો. તો એવું જ અમને આ વખતે પણ વિશ્વાસ છે કે આ બધી કંપનીઓ પોતાનું ફ્યુચર ડેવલપમેન્ટ લઈને આવશે કે જેનો સીધો જ આપણને ફાયદો થશે અને મોટી સંખ્યામાં આને લઈને વેપારી મિત્રો ભાગ લેશે એવો અમને વિશ્વાસ છે. અને એના માટે જ અમે સુરતના એક એક ખૂણા ઉપર મેક્સિમમ જાહેરાતો કરી અને દરેક વીવર ભાઈઓ આવે અને વેપારી મિત્રો એનો ભાગ લે એમાં આવે 3 દિવસ જેવો અમે પ્રયત્ન કર્યો છે. એના માટે અમે દરેક એસોસિએશનને એપ્રોચ કર્યો છે, દરેકે દરેક માર્કેટની અંદર કે એડવર્ટિઝમેન્ટ બેનર 1-to-1 મીટિંગ અમે કરીને મેક્સિમમ પ્રયત્ન કરી રહ્યા છીએ કે જેની અંદર આનો મેક્સિમમ ભાગ લઈ શકાય. સૌથી વધારે કહું તો બહારના પણ વિઝિટરો અમે ગયા વર્ષે પણ લાવી શક્યા હતા, આ વર્ષે પણ મોટી સંખ્યામાં આવશે એવું અમારો વિશ્વાસ છે. એના માટે અમે જસ્ટ વધારે એમને ફેસિલિટી આપવા માટે અમે એમને અહીંયા એક દિવસનો ફ્રી સ્ટે પણ અમે આપીએ છીએ જે બહારથી વિઝિટરો આવે છે એને ટ્રાન્સપોર્ટ જેથી કરીને એ લોકોને અહીંયા અગવડ નહીં પડે અને એ લોકો સારી રીતે આપણું વિઝિટ કરે અને આપણા જ સુરતના એક્ઝિબિશનને બહારના સિટીમાં પણ એ લોકો એનું માર્કેટિંગ કરી શકે. એટલે ચોક્કસ મને ખ્યાલ છે કે આ એક જે રીતનો રિસ્પોન્સ છે અને જે માર્કેટનો ઓવરઓલ સિનારિયો છે તે છતાં પણ આટલો આપણને જે રીતનું માર્કેટ એક્ઝિબિશનમાં બુકિંગ મળ્યું છે તો એને લઈને ચોક્કસ જ ફૂટફોલ પણ સારો રહેશે અને વેપારી મિત્રોને આનો મેક્સિમમ લાભ મળશે એવું હું ચોક્કસ કહું એવો મને વિશ્વાસ છે. થેન્ક યુ.